નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલની અંદર. જો તમે રોજે રોજના તાજા નવા બજાર ભાવ મેળવવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ છે. કપાસ પેટી 2325 રૂપિયા લઈને 2470 રૂપિયા સુધી, ઘઉં લોકવન 442 રૂપિયા લઈને 475 રૂપિયા સુધી, ઘઉં ટુકડા 444 રૂપિયા લઈને 536 રૂપિયા સુધી, જુવાર સફેદ 525 રૂપિયા લઈને 745 રૂપિયા સુધી, બાજરી 310 રૂપિયા લઈને 710 રૂપિયા 70 રૂપિયા સુધી, તુવેર 1050 રૂપિયા લઈને 1435 રૂપિયા સુધી, ચણા પીળા 825 રૂપિયા લઈને 870 રૂપિયા સુધી, ચણા સફેદ 1500 રૂપિયા લઈને 2000 રૂપિયા સુધી, સિંગદાણા 1760 રૂપિયા લઈને 1870 રૂપિયા સુધી, મગફળી જાડી 1180 રૂપિયા લઈને 1421 રૂપિયા સુધી, મગફળી ઝીણી 1170 રૂપિયા લઈને 1333 રૂપિયા સુધી, તલી 2184 રૂપિયા લઈને 2430 રૂપિયા સુધી, સૂરજમુખી 850 રૂપિયા લઈને 1180 રૂપિયા સુધી, એરંડા 1220 રૂપિયા લઈને 1460 રૂપિયા સુધી, અજમો 1550 રૂપિયા લઈને 1960 રૂપિયા સુધી, સુવા 1225 રૂપિયા લઈને 1460 રૂપિયા સુધી, તેમજ લસણ 130 રૂપિયા લઈને 550 રૂપિયા સુધી, ચણા ધાણા 2040 રૂપિયા લઈને 2280 રૂપિયા સુધી, ધાણી 2240 રૂપિયા લઈને 2518 રૂપિયા સુધી, જીરું 3800 રૂપિયા લઈને 4590 રૂપિયા સુધી. તો આ હતા મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.